भगवान जी संगा थे दीधू ए दातनी संगा थे दीधू ए चाव वाचवाणू ए हरिनी हाटड़िए मारे रोज नू हटाणू हरिनी हाटड़िए मारे रोज नू हटाणू केवी भगवान नी कृपा भगवान ने खबर पड़ी जाए के बालक नो जन्म थशे ने अटले मानू दूध आपे केवी कृपा हशे भगवान नी तमे आ शरीर नी रचना क्यारेक एकला बैठा होय ने त्यारे विचार करजो कोई ने पूछवानी जरूर नथी भगवान शू छे भगवान कोण छे कोई शास्त्र मां जोवानी जरूर नथी शरीर मां जोजो खाली माणस 20 वर्ष नो थाय ने 20 वर्ष सुधी ज एनी हाइट वधे अने जीवे त्यां सुधी वधती वधतो ए जीवे त्यां सुधी जो हाइट वधती वधतो पहला तो केटली अगवड पड़े तो अपन ने मकान केवड़ा मोटा करवा पड़े बाप केवी भगवाने 20 वर्ष थाय ने एटले ऑटोमेटिक ब्रेक लागी जाए एनु आयुष्य वधे પણ એની હાઈટ નો વધે કેવી ભગવાને રચના કરી છે તમે સૂતા હોય કોઈ કાનમાં કીડી ગઈ કોઈ મોઢામાં કઈ જીવડું જતું રહ્યું મોઢું ખુલ્લું હોય તો બાકી એ તો છે તો દર ને પણ કેવી રચના એમાં કીડી ના જાય એમાં મકોડાઓ ના જાય આ શરીર રૂપી વિજ્ઞાન ને ક્યારેક જોઈએ તો એ આપણને ખબર પડી જાય કે આ દુનિયામાં આ વિશ્વમાં ભગવાન નામનું એક વ્યક્તિત્વ ભગવાન નામની એક શક્તિ જે આ દુનિયાને ચલાવી રહી છે વાલા ભક્તજનો આવું જ્યારે શરીર એ ભગવાને આપ્યું આ દુનિયામાં મનુષ્ય જન્મ મળ્યા પછી ભગવાન ક્યારેય કોઈને ભૂખો સુવાડતો પણ નથી એના જમવાની ચિંતા ઠાકોરજી કરે એને ગમે ત્યાંથી મળી બે મોતી ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી એ કીડીને કણી કો કણી કો અને ઓલા હાથીડા ને માણું એ હરિની હાટડીએ મારે રોજ ઠાકોરજીએ આપણને આવું દિવ્ય શરીર આપ્યું છે આ આપણી નવાન પારાયણ કથા એ આપણા સમાજના સ્મશાનના લાભાર્થે છે આટલું બધું મફત ઠાકોરજીએ આપી દીધું છે તમે તમારા જીવનની સંપત્તિ એ આવા સમાજ સેવાના કામમાં તમે વાપરજો ભગવાન તમારી એવી રક્ષા કરશે ડોક્ટર પાસે જઈએ ને ખાલી એક કલાક ડોક્ટર પાસે બેહીએ ને તપાસ કરાવીએ ને 2-4 હજાર રૂપિયા લઈ લે આ ઠાકોરજી આપણને નિરોગી રાખે ઠાકોરજી આવું જીવન આપે તો એના એના મુક્તિધામના અર્થે તમે કંઈક વાપરજો તમે તમારા જીવનની અંદર પૈસા ઘણા બધા કમાણા હશો પણ સમાજ સેવામાં વપરાયેલો પૈસો છે ને એ જ ખરેખર જીવનની સાચી મૂડી છે આ સત્કર્મ છે અને સત્કર્મમાં વપરાયેલી સંપત્તિ એ જીવનને કોઈ પણ વ્યક્તિને બહુ સુખ આપે છે તમને કદાચ એમ થતું હોય કે પૈસા વધારા હોય તો પાછળ કામ આવે
दीकराओ सेवाओ करे हे आ दुनिया में कोई कोई ने काई सेवा करतु नथी अहीं वापरू हशे पैसा आवा समाज सेवा ना काम माटे वापरा हशे ने ठाकुर जी क्यारे एवो दिवस तमारे लाइफ मां नहीं आववा दे के तमारे कोई नी सेवा लेवी पड़े कोई युवान छोकरा एक संत महात्मा ने जैन पूछू के महात्मा जी तमे एम क्यों छो के अहीं कोई ने दान आपु होय अहीं कोई समाज सेवा नु काम करू होय तो ऊपर जैन एनु पुण्य मळे ये केवी रीते तेरे पहला संते एम कीधु के भाई ते तारा गाम नी अंदर कोई बैंक मां खातु खोलायवू होय आ चूड़ा मां खातु खोलावो अने मुंबई जैन एटीएम कार्ड मां नाखो तो यहाँ थी पैसा मळे के न मळे बोला युवान ने कीधु के बोल ते अहीं खातु खोलायवू होय दिल्ली जैन पैसा उपाड़वा होय तो मळे तो के खाता मां पैसा होय तो मळे के तो अहीं आ बधु बेलेंस पूरवानुं छे अने अहीं बेलेंस पूरुं हशे ने तो ऊपर एनु पुण्य मळवानुं छे एनु फळ मळवानुं छे माटे वाला भक्तजनो समाज सेवाना काम माटे तमे तमारी संपत्ति ने वापरजो जे व्यक्ति भगवान माटे जे व्यक्ति समाज माटे लोकोनु हित थाय एना माटे पोतानी संपत्ति वापरे ने एना ऊपर भगवान बहु राजी थता होय छे आ एक परोपकार नु काम छे आमाथी समाज आ आपणा ज समाज नु काम छे आपणे ज एनो उपयोग करवाना छीए माटे छे ने तमे बधा ज तमारी दैवी सदलक्ष्मी ए आवा सेवाना काम मां वापरजो भाईओ नहीं बहनों पण वापरजो तमे केक केक थोड़ी थोड़ी कटकी करीन पैसा भेगा कर्या होय ने तो आवा सेवाना काम मां वापरी नाखजो दुनिया माटे गमे तेटलू कर्यू हशे ने दुनिया नहीं याद करे सेवानुं काम कर्यू हशे ने आखी जिंदगी तमने आ स्मशान जेटला वर्ष रहेशे ने त्यां तमारू नाम लखाशे आखी जिंदगी ए स्मशान ज्यां सुधी रहेशे ने त्यां सुधी तमारू नाम अमर बनी जशे माटे वाला भक्तजनो आ दुनियानो एक नियम छे का तमे आपीने जाओ आ दुनियानो एक नियम छे का तमे आपीने जाओ अने का मुकीने जाओ त्रीजो कोई विकल्प भगवाने आप्यो नथी ऊपर हारे लईने जाओ का तमे मुकीने जाओ का तमे प्रेम थी कोईक ने आपीने जाओ आवा सेवाना काम मां बाकी त्रीजो कोई विकल्प नथी तमे ऊपर लईने जवाना माटे सेवाना काम माटे वाला भक्तजनो आवुं ज्यारे आयोजन थयुं छे ने आ मनुष्य शरीर जयरे भगवान आप्यु छे ने तमारी पासे फूल नहीं तो फूलनी पाखड़ी तमे आ सेवा काम मां वापरी नाखजो अने आज आ व्यासपीठिका उपरथी हूँ जयरे बैठो छू ने आ मानस ग्रंथनी सामे बैठो छू चैलेंज ठोकीने कहू छू तमने ओ चैलेंज थी सेवाना काम मां वपरायेलो एक रूपियो एना दस रूपिया ठाकोर जी तमने न आपे तो मारी पाहेथी लई जजो અનુભવો છે અમે તો દુનિયામાં ફરીએ છીએ જે વ્યક્તિ સમાજ માટે પૈસા વાપરે છે જે વ્યક્તિ સેવા માટે પૈસા વાપરે છે ને એને ઠાકોરજી ક્યારે તૂટવા નથી દેતો એને અનંત ઘણું કરીને ઠાકોરજી પાછા આપે છે પણ શરત એટલી છે કે પહેલા વાપરવું પડે આપણા જ આ ગુજરાતના હું કોઈ શાસ્ત્રની વાત કહીને તમને નથી સમજાવવા માંગતો આજની બનતી ઘટના તમને કહું છું તમે એક આપણા ગુજરાતના બહુ મોટા દાનવીર દાતા એનું નામ તમે કદાચ સાંભળ્યું હશે દીપચંદ ગારડી સાંભળ્યું છે આ દીપચંદ ગારડી એને કેટલા દાનો કર્યા ખબર છે ગુજરાત સમાચારમાં દીપચંદ ગારડીનો એક લેખ આવ્યો હતો અને દીપચંદ ગારડીને પૂછવામાં આવ્યું કે તમે આટલા બધા કરોડપતિ કેવી રીતે બન્યા ત્યારે દીપચંદ ગારડીએ જવાબ આપ્યો કે આજથી 40-45 વર્ષ પહેલા હું મુંબઈ કમાવા માટે આવ્યો હતો
મારી પાસે રહેવા ઘર નહોતું, મારી પાસે ખાવા કઈ ઠેકાણું નહોતું. હું જ્યારે મુંબઈ કમાવા માટે આવ્યો ને, ત્યારે મેં ભગવાનને એટલી જ પ્રાર્થના કરી હતી, હે ભગવાન તું મને એવો બનાવજે કે રોજ 1000 રૂપિયા સેવા માટે વાપરી શકું. પોતા માટે ન માંગ્યું, પણ હે ભગવાન તું મને એવો બનાવ્યો કે રોજ સવાર પડે ને સાંજ સુધીમાં 1000 રૂપિયા હું કોઈને દાન આપી શકું, કોઈ સમાજ સેવામાં વાપરી શકું, કોઈ ગરીબને જમાડી શકું, તું મને આવો બનાવ. અને દીપચંદ ગાલડી પોતે એવું બોલ્યા કે મેં 27 વર્ષ સુધી રોજ સવાર પડે 1000 રૂપિયા વર્ષ સુધી એક પણ દિવસ ખાલી ન જાય કે સવાર પડે 10000 રૂપિયા કોઈ ગરીબ માટે, કોઈ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે, કોઈ અનાથ આશ્રમ માટે, કોઈ આવા સમાજના કામ માટે મેં વાપર્યા ન હોય. પછી મેં ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન તું મને એવો બનાવ્યો કે હું રોજ 1 લાખ રૂપિયાનું દાન કરી શકું. આજે પણ ગુજરાતની અંદર તમે જુઓ કેટલી જગ્યાએ દીપચંદ ગાર્ડી કોલેજ, દીપચંદ ગાર્ડી અનાથ આશ્રમ, દીપચંદ ગાર્ડી વૃદ્ધાશ્રમ, આવા તમને બોર્ડ પ્રાર્થના કરું છું કે મારા દીકરાઓ રોજ છે ને 10 લાખ રૂપિયાનું દાન કરે. બોલો તમે કરશો? તો કે હા અમે કરશું. એ વ્યક્તિ જીવો ત્યાં સુધી સમાજ માટે, વ્યક્તિઓ માટે પોતાની પૈસાને એને સમાજ માટે વાપર્યા. પણ નિયમ માટેની વાત નથી વાલા ભક્તજનો, આ બધી અનુભવની વાતો છે. પણ પેલા આપવું પડે. માટે વાલા ભક્તો, તમને જો ભગવાને આપ્યું હોય તો આવું જ્યારે સતવારા સમાજનું એ સ્મશાન અને એના લાભાર્થે જ્યારે આપણે આયોજન કરી રહ્યા છીએ ને, ત્યારે તમે તમારી સંપત્તિને એમાં વાપરજો. બહુ તમે બહુ આનંદ મળશે અંતરથી, બહુ તમે સુખી થશો, ભગવાન તમારા પર બહુ રાજી થશે. તમારા પરિવારને એવા સંસ્કાર ભગવાન આપશે. નિયમ એટલો છે કે પેલા દેવું પડે છે. તમે તમે ભાગવતજીની કથા સાંભળી હશે, પેલો સુદામો ભગવાનનો મિત્ર હતો, કેટલો ગરીબ હતો, ભગવાન એને એમનામ સુખી ના કરી શક્યા જ્યાં સુધી સુદામાએ પોતાના ઘરના 3 મુઠ્ઠી તાંદુલ કૃષ્ણને ન આપ્યા ત્યાં સુધી ભગવાને એને સુખી કર્યો નથી. માટે સુખી થવાનો એક નિયમ એ છે કે પેલા આપણે કંઈક આપવું પડે, કંઈક આપવું પડે. અને ત્યારે ઠાકોરજી એ આપણને અનંત ઘણું કરી અને વાલા ભક્તજનો પાછું આપતા હોય છે. પણ આપણો આપણો સ્વભાવ એવો છે કે પેલા મને આપે ભગવાન તો આપું. એક અનાથ આશ્રમ વાળા એક શેઠની પાસે અનાથ આશ્રમ માટે કઈક દાન લેવા માટે ગયા અને કીધું કે શેઠ, અમે આવું સરસ સેવાનું, સમાજ સેવાનું કામ કરીએ છીએ, તો તમે કઈક આમાં આપો ને.
એટલે શેઠે કીધું કે ભાઈ હું કાંઈ આપતો નથી, કે હું કાંઈ કોઈને આપતો જ નથી, પણ શેઠ વધારે નહીં કંઈક તો આપો, તમને ભગવાન બહુ આપશે. તો કે પેલા મને ભગવાન આપે પછી આપું. શેઠ તમે પેલા આપશો ને તો ભગવાન તમને બહુ આપશે. તો કે હું આપવામાં માનતો જ નથી, કોઈને આપતોય નથી. કે અંતે છેલ્લે જતા જતા પેલા અનાથ આશ્રમ વાળા કે શેઠ કઈ નો આપો તો કઈ નહીં, આ તમારા ફળિયાની અંદરથી એક મુઠ્ઠી ભરીને ધૂળ તો આપો. ત્યારે પેલા શેઠે કીધું કે એક મુઠ્ઠી ભરીને ધૂળ હું તમને આપું તો એમાં તમારો શું ફાયદો? ત્યારે પેલા અનાથ આશ્રમ વાળા કે અમારો કઈ ફાયદો નથી, પણ તને આપવાની કઈક ટેવ તો પડશે, પૈસા નો આપ તો કઈ નહીં, ધૂળ તો આપ, તારો હાથ આપવા માટે કઈક વળશે તો ખરો. માટે વાલા ભક્તજનો, આ સેવાના કામમાં તમે બધાય સહભાગી બનજો. ભગવાનની વાલા ભક્તજનો બહુ મોટી કૃપા છે, અને એટલા માટે ત્રણ વસ્તુ મળવી દુર્લભ છે, મનુષ્યત્વમ, મુમુક્ષુત્વમ, મહાપુરુષ સંશ્રયમ. માનવ નો જન્મ મળવો દુર્લભ, બીજું મુમુક્ષુ. મુમુક્ષુ કોને કહેવાય? તો કે મુક્તિમ ઈચ્છુ હોઈતી મુમુક્ષુ, જે પોતાની મુક્તિ માટે પ્રયાસ કરે, જે પોતાની મુક્તિ માટે ભજન કરે, ભક્તિ કરે, સત્સંગ કરે, કથા વાર્તા સાંભળે ને, એ જે પ્રયાસ કરે ને એને જ મુમુક્ષુ કહેવાય છે. આ ચૂડામાં હું ખાલી આટલા જ લોકો છે, હે, ચૂડામાં ખાલી આટલા જ લોકો રહે છે? બધાના ભાગ્યની વાત નથી, મુક્તિ માટે બધાએ પ્રયાસ પણ કરી શકતા નથી. આ તો જેના ભાગ્યનો ઉદય થાય ને એ આ માંડવા નીચે આવીને બેસી શકે, અહીંયા ભગવાનની કથા સાંભળી શકે, ભગવાનના ચરિત્રોને ગાઈ શકે. માટે મુક્તિ મુમુક્ષુ બનવું એ દુર્લભ છે, અને ત્રીજી બાબત છે મહાપુરુષ સંશ્રયમ, કોઈ મહાપુરુષનો આશ્રય થવો, કોઈ સાધુ મળવા, કોઈ સંતનો યોગ થવો એ દુર્લભ છે. અને એટલા માટે હે આધી મે પુનિયાત તુલસી સંગત સાધુ કી કટે કોટિ અપરાધ. તુલસી સંગત સાધુ કી કટે સાધુનો સમાગમ મળવો એ અતિ દુર્લભ છે, અને સાધુના મુખેથી સાંભળેલી એકાદી વાત જો જીવનમાં યાદ રહી જાય ને વાલા ભક્તજનો, તો ખરેખર આપણો બેડો પાર થઈ જાય. હે સંત સપૂતને તુંબડા, હે ત્રણેયનો એક જ સ્વભાવ, એ તારે પણ મારે નહીં, એને સદા તારવાનો છે ભાવ. સાધુનો સમાગમ એ અતિ દુર્લભ છે. એક સરોવરના કિનારે એક સંત મહાત્મા સ્નાન કરી પવિત્ર વસ્ત્ર પહેરી અને જ્યાં બેઠા છે એમાં એક રાજા પોતાના ઘોડા ઉપર બેસી અને ત્યાં ઘોડાને પાણી પાવા માટે આવ્યો, અને આ બાજુ એ ચાંચને પથ્થર ઉપર ઘસતો હતો. એટલે સંતના મુખમાંથી શબ્દ કે ઘીસ ઘીસ ઘીસત હો ઉપર લગાવત પાણી, કિસ કારણ કે ઘીસત હો વો બાત મે જાની. કે ઓલા સંત ઓલા બગલાને એમ કહે છે કે તું આ ઘસ ઘસ કરેશ તારી ચાંચને, પાછું થોડુંક પાણી લગાવેશ, પાછી ઘસેશ, એ સુકામ ઘસેશ એ મને ખબર છે, તારી ચાંચ ધાર બની જાય અને તો તું જલ્દી ઓલા માછલાઓને પકડી શકે એટલા માટે ઘસે છે. એટલે પેલા સંત બોલ્યા
के घिस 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 घिसत हो, ऊपर लगावत पानी, किस कारण को घिसत हो वो बात में जानी। आ संतनी एक नानकड़ी बात, पहला राजा ने याद रही गई, पानी पावा एलो घोड़ो लेन, अटले राजा ए मंडो बोलवा के घिस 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 घिसत है, ऊपर लगावत पानी, किस कारण को घिसत है वो बात में जानी। आईने याद रही गया साधु ना वचन, अने जारे इच्छा थाय त्यारे बोला करे। एमां बन्यु एवुं, एना राज्यनी अंदर ए राजानी राणी एने कोई नगर ना कोई व्यक्ति जोड़े प्रेम थयेलो, अने बन्ने जना ने एक बीजा प्रत्ये हेत, पण राजानी बीक बहु लागे। એટલે પેલા વ્યક્તિ કીધું કે રાજાને ખબર પડશે તો આપણને મારી નાખશે, તો શું કરીએ? તો કે આપણે રાજાને મારી નાખીએ ને તો આપણે કાયમ જોડે રહીએ, કોઈ આપણી અંદરની વાત જાણી ન જાય। પણ રાજાને મારે કોણ? તો કે જો રાજા છે ને 15 દિવસે 20 દિવસે દાઢી કરવા માટે પેલા વાણનને બોલાવે, એ વાણંદને થોડાક પૈસા આપી દઈએ, અને પછી વાણંદને કહીએ દાઢી કરતા કરતા આમ વગાડી દેજે, એટલે રાજાનું મૃત્યુ થઈ જાય। નક્કી થયું, વાણંદને બોલાવ્યો, પૈસા આપ્યા। વાણંદે કીધું કે હું કામ ન કરું, પેલા રાણી પાસે લઈ ગયા, રાણી ખીજાયા, તને મારા રાજ્યમાંથી કઢાવી મૂકીશ, તારે આ કામ કરવાનું જ છે। વાણંદ તૈયાર થયો, રાજાને જ્યારે દાઢી વતુ કરવાનો સમય થયો, પેલો વાણંદ આવ્યો, અત્યારે બધી બ્લેડ થઈ ગઈ, પેલા ઓલા હજાયા આવતા, એટલે પેલો વાણંદ પથ્થર ઉપર ઓલો હજાયો મીંડો ઘસવા, અને રાજા ખુરશી ઉપર બેઠા છે, પેલો વાણંદ અસ્ત્રો ઘસે છે હજાયો, અને જ્યાં ઘસવા મીંડા ને ત્યાં પેલા ને સાધુના વચન યાદ આવ્યા, અને રાજા બોલ્યો, એ ઘીસ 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 ઘીસત હૈ અને ઉપર લગાવત પાણી, એ વાણંદ તુમ કિસ કારણ કો ઘીસત હૈ વો બાત મે જાની। ત્યાં તો ઓલો વાણંદ પગમાં પડી ગયો, રાજા મને માફ કરો, મને કઈ ખબર નથી, મને તો રાણીએ કીધું તું તમને મારવાનું એટલે ઘસું છું, બાકી મને કઈ ખબર નથી। રાજાને થયું કે વાત શું છે, રાજાએ બધી વાત જાણી, ત્યારે રાજાને થયું કે એક સાધુના વચન મને યાદ રહી ગયા તો આજ હું મરતા મરતા બચી ગયો, તો આખી જિંદગી જો કોઈ સાધુનો હું સમાગમ કરી લઉં, સાધુના શરણે જતો રહું, તો હું કેટલો જીવનમાં ધન્ય ભાગી બની જઉં। માટે કહેવાય છે કે મહાપુરુષ સંશ્રયમ, મહાપુરુષનો યોગ મળવો, એ વાલા ભક્તજનો એ અતિ દુર્લભ।